મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં? હું તૃપ્તિ સાંગાણી સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે વ્યાકરણ વિરામ ચિહ્નોનો અભ્યાસ કર્યો હતો. ત્યાં આપણે બે પ્રકારનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે આ વિડિયો દ્વારા બીજા બે પ્રકારનો અભ્યાસ કરીશું. એ પહેલા આપણે વિરામ ચિહ્નો એટલે શું એને ફરી યાદ કરી લઈએ. વિરામ એટલે કે અટક સ્થાન અને આરામ. ભાષા બોલતી વખતે, લખતી વખતે ઘણા બધા ચિહ્નો તમને જોવા મળે છે, જેને વિરામ ચિહ્નો કહે છે. ભાષાને સચોટ બનાવવા માટે વિરામ ચિહ્નો ખૂબ જ જરૂર છે. ઘણી વખત શું થતું હોય છે કે યોગ્ય જગ્યાએ યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ ન થાય તો જે વાત કેવી છે તે કહેવાનો અર્થ સરતો નથી, અથવા તો અર્થનો આનંદ થઈ જાય છે. તેના માટે આપણે એક ઉદાહરણ જોયું હતું. કાયદાનું પાલન કરવું, પછી અલ્પવિરામ, નહીં કરનારને દંડ થશે. એટલે કે જે નીતિ નિયમો બનાવ્યા છે એ નીતિ નિયમોનું પાલન કરવું, નહીં કરનારને દંડ ફટકારવામાં આવશે. એ જ વાક્યને આપણે ફરી પાછું જોયું. કાયદાનું પાલન કરવું નહીં, પછી અલ્પવિરામ, કરનારને દંડ થશે. અહીંયા અર્થનો અનર્થ થઈ જાય છે કે કાયદાના પાલનનો કઈ જરૂરિયાત નથી, જો કાયદાનું પાલન કરશો તો દંડ થશે. વાક્ય એને કહે છે, પણ યોગ્ય જગ્યાએ યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ નથી થતો, એટલા માટે વાક્ય છે એનો ભાવ કે અર્થ સમજાતો નથી, એટલે અર્થનો અનર્થ થઈ જાય છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પૂર્ણવિરામ અને પ્રશ્નાર્થ ચિહ્નનો અભ્યાસ કર્યો હતો. પૂર્ણવિરામ એટલે શું? કે કોઈ પણ હકીકત કે કથનનું સંપૂર્ણ રીતે નિરૂપણ થયું હોય ત્યારે તેના અંતમાં પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો જ્યારે કોઈ વાક્ય પૂર્ણ થાય ત્યારે તે વાક્યને અંતે પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. જેમ કે અત્યારે હું વિરામ ચિહ્નો બનાવી રહી છું, પૂર્ણવિરામ, એટલે કે મેં હકીકત તો બયાન કર્યું છે, મેં સીધે સીધી હકીકત જણાવી છે કે અત્યારે હું વિરામ ચિહ્નો બનાવી રહી છું. આ એક સાદું વાક્ય છે, એટલે સાદા વાક્યના અંતમાં પૂર્ણવિરામ આવે છે. બીજું વાક્ય કહું તો, આવતીકાલે હું દ્વારકા જવાની, તો આ એક સીધું હકીકતનું બયાન છે અને એક સાદું વાક્ય છે, તો એના વાક્યના અંતમાં પૂર્ણવિરામ આવે છે. પછી જોઈએ કે પ્રશ્નાર્થ ચિહ્ન. જ્યારે કોઈ વ્યક્તિ પાસેથી કોઈ સચોટ માહિતી જાણકારી પ્રાપ્ત કરવી હોય ત્યારે તેને પૂછવામાં આવતા વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. ફરી પાછું સમજીએ. જ્યારે કોઈ બીજી વ્યક્તિ પાસેથી કોઈ હકીકત કે કોઈ જાણકારી પ્રાપ્ત કરવી હોય ત્યારે તેને પૂછવામાં આવતા વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થાય છે. જેમ કે, તમારું નામ શું છે? તમે ક્યાં રહો છો? તમારા ક્લાસ ટીચરનું નામ શું છે? આ બધા વાક્યો છે એ વાક્ય કોઈ જાણકારી પ્રાપ્ત કરવા માટે પૂછવામાં આવેલા છે. એટલે કે આપણે કોઈ વ્યક્તિને પ્રશ્ન કર્યો છે તો પ્રશ્ન વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. શું, ક્યારે, કોણ, શા માટે, આ બધા શબ્દો છે એ પ્રશ્ન સૂચક શબ્દો છે. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે આ બે પ્રકાર અને વિરામ ચિહ્નો કોને કહે છે તે સમજ્યા હતા. ભાષાને સચોટ બનાવવા માટે અથવા તો કોઈ વાક્યના અર્થને સચોટ બનાવવા માટે કે સમજવા માટે વિરામ ચિહ્નો ખૂબ જરૂરી છે. આજે આપણે બીજા બે પ્રકારનો અભ્યાસ કરીશું, અલ્પવિરામ અને ઉદ્ગાર ચિહ્ન. તો પહેલા જોઈએ અલ્પવિરામ. અલ્પવિરામનો ઉપયોગ ક્યારે થાય છે? જ્યારે થોડુંક અટકવાનું હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. કોઈ વાક્ય લખતી વખતે અથવા તો કોઈ વાત બોલતી વખતે થોડુંક અટકવું પડે ત્યારે અલ્પવિરામ ઉપયોગમાં આવે છે. હવે એના પણ ઘણા બધા ઉદાહરણો છે, જેમ કે એકી સાથે ઘણા નામ, સર્વનામ, વિશેષણો, ક્રિયાપદો આવે ત્યારે
છેલ્લા શબ્દ સિવાય દરેક પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. ફરી ફરી એકી સાથે ઘણા નામ, સર્વનામ, વિશેષણો કે ક્રિયાપદો આવે ત્યારે છેલ્લા શબ્દની પહેલા એટલે કે છેલ્લા શબ્દ સિવાય દરેક પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. હવે આપણે એના ઉદાહરણ જોઈએ. જેમ કે રીના, મીના, ટીના, લીના અને રીટા બજારમાં ગયા. અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા ઘણા બધા નામો છે. એ બધા નામોના પછી અલ્પવિરામ મૂકવામાં આવ્યું છે, પણ છેલ્લું નામ છે રીટા એટલે એની પહેલા અને સંયોજક મૂકવામાં આવ્યું છે. આ બધા નામો છે. હવે આપણે સર્વનામનું એક ઉદાહરણ જોઈએ. તું, હું અને તે બજારમાં જઈશું. અહીંયા પણ જો થોડું અટકીએ છીએ આપણે, તું, હું અને તે બજારમાં જઈશું. અહીંયા પણ તે પહેલા એટલે કે છેલ્લો શબ્દ પહેલા અને શબ્દનો ઉપયોગ થયો છે એટલે કે સંયોજક મૂકવામાં આવ્યું છે ત્યારે અલ્પવિરામ આવતું નથી. હવે વિશેષણના રૂપમાં જોઈએ. સફરજન લાલ, ગોળ અને મીઠું હોય છે. આપણે એની વિશેષતા દર્શાવેલી છે કે સફરજન લાલ, પછી આપણે થોડા અટકીએ, ગોળ અને મીઠું હોય છે. પછી ક્રિયાપદના રૂપમાં જોઈએ. રમવું, કૂદવું, દોડવું અને નાચવું એ ક્રિયાઓ છે. રમવું, કૂદવું, દોડવું અને નાચવું આ શારીરિક ક્રિયાઓ છે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે નામ, સર્વનામ, વિશેષણો, ક્રિયાપદો આ બધું દર્શાવવા માટે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. ઘણા બધા નામોને જુદા પાડવા આપણે અલ્પવિરામનો ઉપયોગ કરીએ છીએ. બીજા ઉદાહરણ જોઈએ તો પરીક્ષામાં પેન્સિલ, સ્કેલ, ઇરેઝર અને શાર્પનર લઈને જવું જોઈએ. મમ્મી બજારમાંથી ઘી, ગોળ, ખાંડ અને અનાજ લઈ આવી. તો અહીંયા આપણે બધા નામોને જુદા જુદા પાડ્યા છે. તો જુદા નામોને દર્શાવવા માટે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. હવે એનું જ બીજું ઉદાહરણ જોઈએ. સંબોધન પછી જ્યારે આપણે કોઈને સંબોધન કરીએ છીએ ત્યારે સંબોધન પછી અલ્પવિરામનો ઉપયોગ થાય છે. જેમ કે ગુરુજી પ્રણામ, ગુરુજીને આપણે સંબોધન કર્યું છે તો ગુરુજી પછી આપણે થોડા અટક્યા છીએ એટલે આપણે અલ્પવિરામનો ઉપયોગ કર્યો. ગુરુજી પ્રણામ. પછી મિત ઉભો થા, આપણે મિત્રને સંબોધીને કીધું છે. વર્ગખંડની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ છે પણ મેડમ કોને કહે છે? તો કે ફક્ત ને ફક્ત મિતને કહે છે. મિત ઉભો થા. મિત પછી આપણે થોડું અટક્યા છીએ. શા માટે મિત ઉભો થા એમ કહું તો તમે ઘણી વાર સમજશો નહીં. મિત ઉભો થા એટલે કે આપણે મિતને સંબોધીને કીધું છે એટલા માટે તેના પછી અલ્પવિરામનો ઉપયોગ થયો છે. હવે જોઈએ, તમે જ્યારે કોઈ પણ પત્ર લખો છો ત્યારે પત્ર લખતી વખતે આપણે ઘણા બધા માનસૂચક શબ્દનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે પૂજનીય, આદરણીય, માનનીય. તો અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી, પછી આપણે શું કરીશું? અલ્પવિરામ એટલે કે આપણે માનનીય મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખી રહ્યા છીએ. પછી પત્ર સમાપન પછી જ્યારે આપણે પત્રને સમાપ્ત કરીએ છીએ એટલે કે પૂરો કરીએ છીએ ત્યારે પણ અલ્પવિરામનો ઉપયોગ થાય છે. જેમ કે આપનો વિશ્વાસુ, આપની આજ્ઞાકારી. આપણે લખતા હોય પત્ર લખતા હોય તો આપનો વિશ્વાસુ મીર અથવા આપની આજ્ઞાકારી દીકરી તૃપ્તિ, રાઈટ? તો જ્યારે પત્ર સમાપન કરીએ ત્યારે આપનો વિશ્વાસુ કે આપની આજ્ઞાંકી બરાબર એના પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. પછી કેમ કે, કારણ કે જ્યારે વાક્યની અંદર આવતા હોય એની પહેલા પણ અલ્પવિરામ મૂકવામાં આવે છે. જેમ કે પાક સુકાઈ ગયો કારણ કે પાણી મળ્યું નહીં. પાક સુકાઈ ગયો, આપણે અટક્યા, પાક સુકાઈ ગયો છે પણ શા કારણે સુકાઈ ગયો? હવે એ વાતને જાણીએ છીએ. તો કારણ કે પાણી મળ્યું નહીં. પછી
હવે આ ઘણા બધા સંયોજકો પછી પણ અલ્પવિરામનો ઉપયોગ થાય છે તેથી માટે પણ પરંતુ જે તે જ્યારે ત્યારે વગેરેથી જોડાયેલા વાક્યો અલ્પવિરામથી જોડા પડાય છે ત્યારે કોઈ બે વાક્ય અહીંયા પણ તમે જુઓ છો કે આ બે વાક્ય જ છે આમ જોવા જાવ તો આ બે વાક્ય છે ને કે પાક સુકાઈ ગયો પણ ક્યારે સુકાઈ ગયો અથવા તો શા માટે સુકાઈ ગયો કારણ કે પાણી મળ્યું નહીં તો તેવી જ રીતે જ્યારે સંયોજકોથી જોડાયેલા વાક્ય હોય બે વાક્ય ત્યારે તેને જુદા પાડવા માટે અલ્પવિરામનો ઉપયોગ થાય છે જેમ કે હું પાસ થવા મથ્યો પણ નિષ્ફળ ગયો મેં પાસ થવા માટે ઘણી મહેનત કરી પરંતુ સફળતા ન મળી હવે આપણે પછીનું એક ઉદાહરણ બીજો પ્રકાર જોઈએ ઉદ્ગાર ચિહ્ન હવે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ ક્યારે થાય છે તો કે આશ્ચર્ય પીડા ધિક્કાર હર્ષ પ્રશંસા કે દુઃખની લાગણી બતાવવા વાક્યમાં ઉદ્ગાર ચિહ્ન વપરાય છે આશ્ચર્ય પીડા ધિક્કાર હર્ષ કે પ્રશંસા કે દુઃખની લાગણી બતાવવા માટે ઉદ્ગાર ચિહ્ન વપરાય છે જેમ કે વાહ ધન્ય છે તારી ટેકને એટલે કે આપણે અહીંયા પ્રશંસા કરી છે કોઈ પ્રતિજ્ઞા લીધી છે અને એ પ્રતિજ્ઞા લાંબા સમય સુધી ચાલી છે તો આપણે શું કરી છે તો એની પ્રશંસા કરી છે વાહ ખબરદાર ત્યાં જ ખોબી જા એટલે કે અહીંયા આપણે ક્રોધ દર્શાવ્યો છે કેવું બોલે છે ત્યાં જ ખોબી જા કેવું અદ્ભુત દ્રશ્ય અહીંયા આપણે હર્ષની લાગણી અનુભવીએ છીએ કે કોઈ સુંદર દ્રશ્ય છે એ દ્રશ્ય જોઈ અને આપણને હર્ષ થાય છે રાઈટ તો વિદ્યાર્થી મિત્રો લાસ્ટ લેક્ચરની અંદર આપણે પૂર્ણવિરામ અને પ્રશ્નાર્થ ચિહ્ન શીખ્યા હતા આજે આ વિડિયોની અંદર આપણે અલ્પવિરામ અને ઉદ્ગાર ચિહ્ન શીખ્યા ફરી પાછું થોડુંક રિપીટ કરી જઈએ અલ્પવિરામનો ઉપયોગ ક્યારે થાય છે તો કે વાક્યની અંદર જ્યારે થોડુંક અટકવાનું હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે એના પણ ઘણા પ્રકાર છે કે એકી સાથે ઘણા નામો હોય સર્વનામો હોય વિશેષણ હોય કે ક્રિયા દર્શાવવાની હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે જ્યારે કોઈને સંબોધન કરવું હોય કે કોઈને અનુસરીને કહેતા હોય ત્યારે તે નામની પછી પણ અલ્પવિરામ આવે છે જેમ કે આપણે અહીંયા જોયું ગુરુજી પ્રણામ એ પછી તો કે પત્ર સમાપન પછી એટલે કે કોઈ પણ પત્ર પૂરો થયો હોય તેના પછી પણ નીચે સમાપનની જગ્યાએ અલ્પવિરામ આવે છે જેમ કે આપનો આજ્ઞાંકિત અથવા તો આપનો વિશ્વાસુ પછી કેમ કે કારણ કે ની પહેલા પણ અલ્પવિરામ મુકાય છે જ્યારે ઘણા બધા સંયોજકો આવ્યા હોય એટલે કે સંયોજકોને જ્યારે જુદા પાડવા હોય વાક્યમાંથી ત્યારે પણ તેની પહેલા અલ્પવિરામ મૂકવામાં આવે છે અહીંયા પણ સંયોજક છે તમે જોઈ શકો છો હું પાસ થવા મથ્યો નિષ્ફળ ગયો આ બે વાક્ય છે પણ એ બે વાક્ય શેનાથી જોડાયેલું છે તો કે પણ સંયોજક વડે જોડાયેલું છે તો એ સંયોજક પહેલા આપણે અલ્પવિરામ મૂક્યો એટલે બંને વાક્યને થોડા જુદા પાડ્યા હું પાસ થવા મથ્યો પણ નિષ્ફળ ગયો બે વાક્યને જુદા પાડ્યા ઉદ્ગાર ચિહ્ન જ્યારે કોઈ હર્ષ પ્રશંસા ક્રોધ આશ્ચર્ય દર્શાવવા માટે વાક્યની અંદર ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે વાહ ખબરદાર અરે આ બધા ઉદ્ગાર વાક્યને અંદર આવતા શબ્દ છે ઉદ્ગાર વાક્ય છે શબ્દ છે તેની પછી ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવે છે કેવું અદ્ભુત દ્રશ્ય તો અહીંયા આપણે હર્ષ અનુભવીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે આ વિડિયો દ્વારા તમને આ બંને પ્રકારનો અભ્યાસ સમજાઈ ગયો હશે તમને એની સમજૂતી વ્યવસ્થિત રીતે મગજમાં ઉતરી ગઈ હશે આ વિડિયો પૂરો થયા પછી એટલે કે આ લેક્ચર પછી તમને વર્કશીટ હોમવર્કના રૂપમાં આપવામાં આવશે તમારે તેને તમારી બુકની અંદર સુંદર અક્ષરે તારીખ વિષય વાર અને ઉપર હેડિંગ સહિત વર્કશીટ પૂરી કરવાની છે હોમવર્કના રૂપમાં તો અહીંયા હું મારો ટાસ્ક પૂરો કરું છું થેન્ક યુ